નમસ્કાર, હું પ્રવીણ. રશિયા યુક્રેન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેના કારણે યુરોપ સહિતના દેશો, ભારત પણ થોડું ઘણું પ્રભાવિત થયું છે. આર્થિક દ્રષ્ટિએ, અર્થતંત્રની દ્રષ્ટિએ અને સાથે સાથે જે પણ વ્યવહાર અને વેપારના સંબંધો છે, ખાસ તો ભારત, કેમ કે ભારત જે હથિયારો છે, શસ્ત્રો છે, ડિફેન્સ સેક્ટરમાં ભારતને હથિયારો પૂરું પાડતું સૌથી મોટો સપ્લાયર દેશ રશિયા, ઇઝરાયલ સહિતના બાકી દેશો પણ છે. પણ આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે જે ભારત અને રશિયા વચ્ચે આગામી સમય માટે આવનાર 5 કે 10 વર્ષ માટે, જેમ કે S-400 મિસાઇલ સિસ્ટમ સહિત જે પણ શસ્ત્રો છે તેની ડીલ થઈ છે. હવે આ યુદ્ધની સ્થિતિમાં જે ભારતની નિર્ભરતા રશિયા પર છે, આ તમામ પરિસ્થિતિઓમાં જે ડીલો થઈ છે, આમ તો રશિયા તરફથી અને રશિયાએ ખાતરી પણ આપી છે કે 2022માં જે ડિલિવરી છે S-400 મિસાઇલ સિસ્ટમની આપવાની શરૂ થઈ જશે. પણ તમામ પરિસ્થિતિઓમાં આત્મનિર્ભરતાનો નારો પણ ગુંજે છે. તો આજે એ જ વિષય પર ચર્ચા છે કે શસ્ત્રો અને સંરક્ષણ ક્ષેત્રે સમીક્ષા થવી જોઈએ. એ બેલેન્સ શીટ અને વર્તમાન સ્થિતિ શું કહે છે? કેમ કે પાકિસ્તાન હોય કે ચીન હોય, જે આપણા વર્તમાન પરિસ્થિતિઓમાં જે મુદ્દા છે, જેમ કે 600થી વધુ ગામ ચીને વસાવી દીધા, એ વિવાદ ચાલી રહ્યો છે મંત્રણા વચ્ચે. આ તમામ વચ્ચે ભારત માટે જે આવનાર પડકારો છે અથવા તો સંરક્ષણ ક્ષેત્રે જે આપણી જરૂરિયાત છે હથિયારોના રૂપમાં, તે આપણે આયાત પણ કરીએ છીએ અને આત્મનિર્ભરતા પર પણ થોડું ભાર મૂકવામાં આવ્યો છે, ફોકસ રાખવામાં આવ્યું છે. પણ જે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો જે રિપોર્ટ આવ્યો છે તે હિસાબથી 2017થી 2021ના ગાળામાં આપણી આયાત ઘટી છે, રશિયાથી પણ અને વૈશ્વિક લેવલે પણ. આંકડો પણ 21થી 23% જેટલો છે. તો આ પરિસ્થિતિમાં શું આપણે ડગ માંડી રહ્યા છે ડિફેન્સ સેક્ટરમાં આત્મનિર્ભરતા તરફ, અથવા તો જે પણ કરંટ ડીલ છે મિસાઇલ સિસ્ટમથી માંડીને બાકી બધી ડીલો, એ ડીલમાં આપણે આવનાર સમયમાં જો એ ડીલ આપણને મતલબ કે સમયસર ડિલિવરી ન મળે તો તેની પણ શું અસર થઈ શકે? તો આ ચર્ચવું જરૂરી છે, કેમ કે સુરક્ષા મહત્વનો મુદ્દો છે અને અગ્રીમ મુદ્દો છે. ભલે આજકાલ ચર્ચા ચાલી રહી છે, જે સંસદમાં પણ જે આંકડાઓ આવ્યા કે ડિફેન્સ માટે જે બજેટ ફાળવવામાં આવ્યું અથવા તો જે માંગ હતી તેની સામે એ પૂરતું બજેટ નથી ફાળવવામાં આવ્યું. ચર્ચાઓ થાય છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે શસ્ત્ર અને સંરક્ષણની સમીક્ષા આપણે કરીશું. 3 ખાસ મહેમાન આ ચર્ચામાં જોડાશે. ડોક્ટર જયનારાયણ વ્યાસ આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે. ઉત્પલ વોરા, રિટાયર્ડ નેવી કોમોડોર, આપણી સાથે જોડાશે. સાથે જ કેતન શુક્લા, એમ્બેસેડર, પણ આપણી સાથે જોડાશે. ત્રણેય મહાનુભાવો જોડાઈ ગયા છે. સ્વાગત છે આપનું. વ્યાસ સાહેબ, આપથી શરૂઆત કરીએ. જે આંકડાઓ આવ્યા છે કે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે ભાઈ 17-19 વચ્ચેનો જે ગાળો છે તેમાં આપણી આયાત ઘટી ગઈ શસ્ત્રોની. એ આંકડો 21થી 23% છે. રશિયા અને વૈશ્વિક લેવલથી જે આપણે અન્ય દેશોમાંથી રશિયા સાથે આપણે જે હથિયારો આયાત કરીએ છીએ અથવા તો મંગાવીએ છીએ. હવે આ પરિસ્થિતિ ટૂંકા ગાળાની દ્રષ્ટિએ જોઈએ તો ભારત માટે શું સારા સમાચાર નથી? અને બીજી વાત, એક મુદ્દો એ પણ નીકળે કે જે આત્મનિર્ભરતાનો જે નારો ગુંજે છે અથવા તો જેના પર ફોકસ કરવાની વાત થઈ રહી છે, સરકાર સતત ચર્ચા કરે છે કે ડિફેન્સમાં પણ આપણે ધીમે ધીમે આત્મનિર્ભરતા તરફ બનવા તરફ આગળ વધી રહ્યા છીએ. તો આ પરિસ્થિતિમાં આપને શું લાગે છે બંને દ્રષ્ટિએ, ટૂંકા ગાળાની દ્રષ્ટિએ અને લોંગ વિઝનની દ્રષ્ટિએ? પ્રવીણભાઈ, બે વસ્તુ છે. તો આપણી સમગ્રતયા આયાતમાં 21%નો ઘટાડો થયો છે. હવે એ ઘટાડો કેમ થયો? શું આપણે એ અહીંયા બનાવી શસ્ત્રોને સબસ્ટિટ્યુટ કરી તેવું દેખાતું નથી. આપણો થ્રેટ પરસેપ્શન, જે આપણને એક ભય હતો કે પાડોશમાંથી કે બીજેથી આપણા પર હુમલો થાય, એ ઘટી ગયું, એવું પણ કોઈ કારણ નથી દેખાતું. તો પ્રોક્યોરમેન્ટની પરિસ્થિતિમાં ક્યાંક કોઈ કારણ એવું આવ્યું કે જેના કારણે આ ઘટાડો થયો. હવે એ 21% ઘટ્યું, પણ રશિયાથી આપણે જે મંગાવતા હતા એમાં 23%નો ઘટાડો થયો. એટલે 69% હતો એના બદલે 46% થઈ ગયો. એટલે આ ઘટાડો થવા છતાં પણ રશિયા આપણને અડધ શસ્ત્ર સામગ્રી આપણી જરૂરની હોય તે અને બીજી વસ્તુ આપણને પૂરી પાડે છે. એટલે રશિયા ઇઝ અવર મેજર સપ્લાયર.
બીજું, રશિયા ઇઝ ડિપેન્ડેબલ સપ્લાયર. રશિયા કોઈ દાડો થર્ડ ગ્રેડ ટેકનોલોજી આપે અથવા ખરી વખતે સ્પેર પાર્ટ્સ ના આપે, એવું રશિયાના કિસ્સામાં બન્યું હોવાનું મારી જાણમાં નથી. જોકે ઉત્પલભાઈ વધુ સારી રીતે કહી શકશે, પણ રશિયા હેઝ ઓલવેઝ રિમેન્ડ અવર ફ્રેન્ડ એન્ડ given us not only the arms but also the technology. એટલે રશિયાએ એક કરતા વધારે રીતે આપણને મદદ કરી છે. દાખલા ઓઇલ એક્સપ્લોરેશન, ઓએનજીસી નું આખું જ જે કામગીરી છે, થેન્ક્સ ટુ ધ રશિયન ઇનપુટ્સ. IITs, the IIT in which I studied was Russian aided IIT. એવા ઘણા બધા સ્ટીલ પ્લાન્ટ છે, પેટ્રોલિયમ રિફાઇનરીઝ છે કે જેમાં રશિયાનો એક કે બીજી રીતે ઇનપુટ રહ્યો છે. હવે એ જે આપણને શસ્ત્રો આપણે લેતા હતા રશિયા પાસે, એમાં ઘટાડો થયો છે. અને આ જે યુક્રેન સાથેનું યુદ્ધ થયું પછી કદાચ વધારે ઘટાડો થયો છે. હજુ જેને સેન્કશન્સ કહેવાય એવું ક્યાંય જોવા મળતું નથી. જો સેન્કશન્સ લાગે તો વળી બીજી પ્રશ્નો પણ ઉભા થાય એવા છે, જેની આપણે આગળ જતા ચર્ચા કરીશું. પણ આપણું જે આપણે શસ્ત્રો ઉત્પન્ન કરવામાં આપણી ઓર્ડિનન્સ ફેક્ટરીઝ અમુક કરે છે, પણ વી હેવ ટુ બી ડિપેન્ડન્ટ ઓન outside supply. We are the largest importer of armaments in the world. દુનિયામાં સૌથી વધારે શસ્ત્ર સરંજામ કોઈ આયાત કરતું હોય તો તે ભારત કરે છે. એટલે આપણી આયાત ઉપરની જરૂરિયાતને જો લક્ષમાં લઈએ અને આ યુક્રેન ને રશિયાની પેલીમાં એમાં ક્યાંક લોચો વાગી જાય તો જો ન કરે નારાયણ અને આ વોર ફ્લેર અપ થાય અને એમાં આપણા બંને નેબર્સ પણ એ ક્યાં બીજી રીતે ક્યાંક ઝંપલાવે, ના ઝંપલાવે તો એ વખતે બરાબર એ જ વખતે આપણી સરહદ પર પણ કઈ છમકલું કરે, નોઈંગ ફુલ્લી વેલ કે હવે એમની પાસે આટલા હથિયારો નથી, એમની પાસે પણ એમની ઇન્ટેલિજન્સ સિસ્ટમ તો હોય છે. તો આ પરિસ્થિતિ ભારત માટે ચિંતાજનક હોવી જોઈએ. અને એ ચિંતાનો મને ચોક્કસ વિશ્વાસ છે કે ડિફેન્સ મિનિસ્ટ્રી અને પ્રાઇમ મિનિસ્ટર્સ ઓફિસ એની ચિંતા કરતા હશે. Unfortunately, we have lost a very brilliant military officer who was the CD chief of the defense staff. એ એક આપણને ખોટ પડશે, પણ આ પ્રશ્ન તો ગંભીર છે. જો આ રશિયા કે ચાઇના કે પાકિસ્તાન કઈ હડપલું કરવા માંગે તો ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ફોર ધેમ. કારણ કે રશિયામાં રોકાયેલો છે. અમેરિકા તો પાકિસ્તાનની સાથે છે એમ સમજીને ચાલવાનું, કારણ કે આપણા ત્યાંથી એના ફોરેન મિનિસ્ટરે પાકિસ્તાન જઈ અને સ્ટેટમેન્ટ કર્યું કે પાકિસ્તાન ઇઝ અવર ટ્રસ્ટેડ એલાઇઝ, અને અફઘાનિસ્તાનની જે આખી સ્ટ્રગલ થઈ એમાં દે હેવ સ્ટૂડ વિથ અસ. એટલે કોઈ બીજા લોકો આવીને ઘણા આપણા ત્યાં લોકો હવે આ જે રશિયા યુક્રેન યુદ્ધ પરથી તમને ખ્યાલ આવવો જોઈએ કે કોઈ દેશ મિલિટરીલી ઇન્વોલ્વ થતા પહેલા 17 વાર વિચાર કરે. દે ડોન્ટ વોન્ટ ટુ ફાઇટ વોર્સ આઉટસાઇડ ધેર કન્ટ્રી. અમેરિકાએ અફઘાનિસ્તાનમાંથી પોતાનું સૈન્ય ખેંચી લીધું, પછી આટલા બધા ખાડા ખખડાવે છે, પણ ક્યાંય અમેરિકાએ એક સૈનિકો મોકલવા છે બીજું કઈ કર્યું નથી. એને એ ટોકન છે. એટલે આ પરિસ્થિતિમાં આપણું શું થાય? આપે કહ્યું, બહુ સરસ વાત કહી કે એનાથી આપણને આત્મનિર્ભરતા તરફ આગળ વધવાની તક મળશે. એ સારી વાત છે, પણ ક્યારે મળશે? આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાણીના લગ્ન હતા તો મામો મીઢળ લેવા ગયો, તે પેલી ભાણી પરણીએ ગઈ ને એને 2 છોકરા થયા ત્યારે મામો મીઢળ લઈને પાછા આવે. એટલે આ તમે ક્યારે કરવાના છો આત્મનિર્ભરતા? તમારી ટેકનોલોજી કોણ આપવાનું છે? આ બધી બાબતો આપણે આગળ જતા ચર્ચીશું. પણ ઇટ ઇઝ નોટ ધેટ ઇઝી ધેટ you had a reliable, dependable, assessed supply. Your officers were trained on that. You had a fair measure of reliability as far as the Russian armaments are concerned. તો એને છોડી અને આપણે બીજામાં જઈશું તો એ બધા શસ્ત્રોની ડિઝાઇન તો જુદી જુદી હોય છે. એમાં પાછા તમે માણસો ટ્રેન કરશો, પછી એને બેટલ વર્ધી કરી શકાય.
એટલે આ પ્રશ્નો સરળ નથી અને એને આત્મનિર્ભરતા સાથે જોડી જવો એના જેવી તો મૂર્ખતા બીજી એક નથી. એ જુદો વિષય જ જુદો છે અને આત્મનિર્ભરતા આપણે આત્મનિર્ભર થવું જ જોઈએ, એમાં કોઈ શંકા નહીં. પણ રશિયાના શસ્ત્રો બંધ થાય એટલે આત્મનિર્ભર થઈશું એ કોઈ વાહિયાત ખ્યાલમાં હોય તો ઘણી બધી ટેકનોલોજી પણ આપણે રશિયા પાસેથી લેવાની હશે તો એમાં સેન્કશન આવી ગયા હશે, શું કરશો? એટલે આઈ થિંક this is a serious situation as far as India is concerned, and we only hope and pray that our neighbors behave. If they don't, then there will be a problem. ઓકે, બહુ પાડોશીની વાત કરી, હવે પાડોશી તો બદલી શકતા નથી, આગળ જતા વાત કરીશું, પણ પડકારો ધીમે ધીમે બદલાઈ રહ્યા છે અને હિસાબથી આપણે પણ તૈયારીઓ કરી રાખવી જોઈએ, વિકલ્પો શોધી રાખવા જોઈએ. ઉત્પલ વોરાજી, જે આયાત ઘટી છે, મતલબ બીજી તરફ ફ્રાન્સ, જો રશિયા અને વૈશ્વિક કમ્પેરિઝનની વાત કરીએ તો પછી ફ્રાન્સે 2017 થી 21 વચ્ચે ફ્રાન્સ આપણને હથિયારો આપતો સપ્લાયરના દ્રષ્ટિએ બીજા નંબરનો દેશ બની ગયો. હવે એક તો એ મુદ્દો છે, બીજી તરફ ઘણી વખત ખરીદ પ્રક્રિયામાં, ડીલ પ્રક્રિયામાં વિલંબ હોય છે, પ્રક્રિયા જટિલ હોય છે. આ પણ એક કારણ હોઈ શકે કે આપણે કેમ આયાત અથવા તો કે આત્મનિર્ભર થોડા ઘણા જે પણ અંશે આપણે કોઈ વિકલ્પ શોધી લેવો જોઈએ. હવે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ધીમી અને જટિલ પ્રક્રિયા પણ એક મુદ્દો છે. ફ્રાન્સ બીજા નંબરનો સપ્લાયર દેશ બની ગયો, તો વર્તમાન પરિસ્થિતિમાં જે વમળો સર્જાયા છે અથવા તો જે આંકડા કે જે આંકડા ઉપર આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ, આ સંયોગોમાં ભારતની સામરિક સજ્જતા, તેના પર આપના મતે શું અસર થઈ શકે? પ્રવીણભાઈ, first of all, I want to congratulate GSTV કે બીજી નેશનલ ચેનલની માફક આજે ખારકીવ પડ્યું ને મારિયોપોલ પડ્યું ને ખારસન પડ્યું ને અને જે રીતે રશિયા એડવાન્સ કરી રહ્યું છે એની પર 24 કલાકના લાઈવ ન્યૂઝ જેનો કોઈ રિલેવન્સ નથી ઇન્ડિયા માટે. maybe there is a little bit of defense and strategic relevance, but in absolute terms there is no relevance. એની પર કેટલો પ્રાઇમ ટાઈમ અને 24/7 ટાઈમ વેસ્ટ નેશનલ ચેનલ કરી રહી છે. માટે તમારે ચેનલે આ જે જાતનું જે આ જે ટોપિક પસંદ કર્યો છે, ઇટ ઇઝ એબ્સોલ્યુટલી કે રશિયા અને યુક્રેન તો લડી રહ્યું છે, અમેરિકા એની અંદર યુએસ રોલ ભજવી રહ્યું છે, પણ ઇન્ડિયાને માટે શું અને વોટ કુડ બી ધી રેમિફિકેશન ફોર ઇન્ડિયા અને હાઉ ઇન્ડિયા શુડ કમ આઉટ ઓફ ઇટ? none whatsoever. In this country they are discussing this, and that is why the GSTV you should now make an endeavor કે આવી રીતે 1 કલાકનું આ જનરલાઇઝ ડિસ્કશન કરવા કરતા you should pick up a topic, and within this topic the subtopics, and each subtopic the Praveenbhai is virtually capable of being pulled up to a 1-hour discussion. So you should do this. I think the nation demands it. Now, having said that, we have to realize that, in any kind of military, situation, there are 4 questions: why, when, what, and in what way it is going to affect us. So, why this, kind of situation has, emerged? Everyone knows that Russia and Ukraine, they've gone to war. But remember that Mr. Putin spoke only one sentence, that if you interfere in this war, there will be immense ramification, and the third world war will be a nuclear war, and there will be no winners. Now the situation is that આજે 26મો દિવસ કે 27મો દિવસ છે, Putin is very much in Kremlin, totally in command. He is not gone away anywhere, and Putin will continue to be there till 2036, whether sanction or no sanction. Mate, India has to learn the way of dealing with Mr. Putin, Mr. Russia, and Russia, the Russian Federation government. Because whether anybody likes it or not, Russia is the largest nuclear power on the earth. And even America, UK, NATO, and Europe, they have not been able to do anything. Nobody wants to intervene in this. There is a reason for it. Because everybody has said there will be a world. In this kind of situation, there is a geostrategic situation that you have to understand. આપણે 24% આપણું ડિપેન્ડન્સ, 77% આપણે રશિયન. What are we dependent? It is very important. We are dependent on
modern warships, nuclear submarines, nuclear, the know-hows, the ultimate strategic capability of the nation, the aerospace command and the aerospace weapons, command and control structures, command and control weapon systems, vertical launch cruise missiles, advanced torpedoes, sonar systems, and the offensive drones, which has got a very heavy and precise strike capability. આત્મનિર્ભર થવું is fine, but આ બધી સિચ્યુએશન ની અંદર these are absolutely high caliber weapons and high defense research areas for which you have to have years and years of knowledge, years and years of know-how and capability to first of all do the research and defense research capability, and having done the research you have a manufacturing capacity. Therefore, you must have the quantum of the orders that the companies like LNTA and Tata, Defense and all, they can take on. And therefore, the cost of the equipment should come down. Now, who is going to provide you the know-how of the advanced weapon system, advanced nuclear submarines? Or in AUKUS, you remember that, they gave it to, the Australia and signed the contract, but they have not said that, the know-how will be manufactured in the Australia, that the US companies will do. Similarly, nuclear reactor, the know-how, no country is going to give you. So the gas turbine, the so-called vertical launch cruise missiles, the hypersonic weapon systems, the state-of-the-art technology. The America is, they flatly will sell you weapons. We will earn foreign exchange. Our economy will survive on your, foreign exchange that you will pass on to us. Therefore, we will become rich, but we will not give you the know-how. Therefore, you have to produce within your R&D, your DRDO. But for that, we are, even decades away. Let's not fool ourselves that, by saying, we have to be Atmanirbhar, we can produce, 3 Kalashnikov machine guns and, submachine guns, and maybe, some, basic tanks and basic, the artillery systems. But to do the kind of the advanced weaponry that you have to do, like for instance, Rafale. Why have you purchased Rafale? Why the LCA that, the HAL is producing is not considered the state-of-the-art aircraft? And why we are, still, going ahead with the purchase of the rest of the 131 Rafale, maybe either with the, from the European countries, or maybe from Russia, or maybe even from, France, or maybe, it could be from Boeing. So therefore, similarly, the naval, the version of the MiG-35 or MiG-31 that we want to procure for the Navy, who's going to give us? The P-8I, maritime surveillance aircraft, and its sonar and advanced submarine tracking system. Do we have the capability to do it in India? The answer is no. So these are the basics. Now let's move one step further. If nobody is going to give you, and if India does not have the capacity in the next 10 years to manufacture that, where do you get it from? Okay. The whole country, the best thing that has happened for India, the Shanti Priya country of India, that, Putin has invaded, Ukraine. Therefore, people have come to know the horrifying and a tragic situation that a country can face if country does not have economic and military might. People have seen it now. And the way the USA, UK, and NATO countries, the way they are trending, the similar situation is. Oh yeah. Don't their economic might and military might, anyone can pull it. Even if India does not have Still, must be thankful to Dr. Vikram Sarabhai and Homi Baba for giving us the capability on which the successive governments will think upon it, and India is proven arm. ઓકે, ઉત્પલ વોરા, આપનો જવાબ આગળ કમ્પ્લીટ કરજો. થોડો ટેકનિકલ ઇશ્યુ છે, આપનો અવાજ પ્રોપર નથી આવી રહ્યો. જો મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો હોય, ઉત્પલ વોરા, આપનો જવાબ આગળ પૂરો કરાવીશ. આગળ આપ કન્ક્લુડ કરજો. કેતન શુક્લા, જરા પીસીઆર ટીમને કહીશ કે ટેકનિકલ ઇશ્યુ હોય તો થોડું ઠીક કરે. કેતન શુક્લા, આત્મનિર્ભરતાની વાત આવી. મારો અવાજ કેતનભાઈ આપને પહોંચી રહ્યો છે? બરોબર. ઓકે, તો આ પરિસ્થિતિ
not deployed and has only deployed 30% ઉત્પલ સર, મારો અવાજ પહોંચી રહ્યો છે આપને? Ukraine. ઉત્પલ સર, આપના અવાજમાં થોડો આપના તરફથી કોઈ ટેકનિકલ ઇશ્યુ છે તો આપની વાત આગળ પૂરી કરવા માટે પૂરતો સમય મળશે. કેતન શુક્લ, જે આત્મનિર્ભરતાની વાત કરવામાં આવી, હવે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ચલો રશિયા અને યુક્રેનમાં જે ઘટી રહ્યું છે, પણ ભારતમાં શું અસર પડે? નેસેસિટી ઇઝ ધ મધર ઓફ ઇન્વેન્શન. હવે આ તો વાત કરીએ છીએ 2012-13ના આપણા આયાતના આંકડા જોઈ લઈએ રશિયાથી, કે ડિફેન્સમાં આપણે કેટલું આયાત કરતા હતા અને વર્તમાન પરિસ્થિતિમાં જે રિક્વાયરમેન્ટ છે એ હિસાબથી આપણે આયાત કરીએ છીએ. તો આ પરિસ્થિતિમાં જ્યારે આપણે વાત કરી કે પાડોશીઓ બદલી શકતા નથી, ચીન અને પાકિસ્તાન, હવે આ પાડોશીઓના જે પડકારો છે એ પણ દિવસે ને દિવસે બદલી રહ્યા છે. તો આ તમામ પરિસ્થિતિઓમાં હવે આપણે આત્મનિર્ભરતા હાંસલ કરવા માટે પણ સમય લાગશે ને આપના મતે? આમાં એવું છે કે જો આપણે પહેલી વસ્તુ તો સ્ટેટિસ્ટિક એક ખૂબ ફની સબ્જેક્ટ છે. આપણે માનીએ છીએ કે આપણે રશિયા ઉપર નિર્ભરતા ઓછી થઈ ગઈ છે. 80% આપણા પ્લેટફોર્મ એ રશિયન છે અને જે ઇમ્પોર્ટ આપણે કરીએ છીએ એ થોડો ઘટ્યો છે. પણ એમાં એવું છે અત્યારે કે રશિયા પાસે આપણે 47%, ફ્રાન્સ 17%, 13% ઇઝરાયલ 17%. પણ આ વર્ષે આપણે યુએસ પાસેથી 2021માં 15માંથી 21.5% આપણો ઇમ્પોર્ટ વધી ગયો છે. તો આમાં ઘટવાનું એક કારણ છે કે રશિયાએ જે આપણને ડિલિવર કરવાનું હતું એમાંથી મોટા ભાગના શસ્ત્ર સરંજામ ડિલિવર કરી દીધા છે. પણ ત્યારે પાઇપલાઇનમાં એક તો S-400 જે કહ્યું $5.5 બિલિયન, પણ એ સિવાય મોટા ભાગના 4 ગ્રેગોરોવિચ સ્ટીલ ફ્રિગેટ, પછી આપણે જે કહેવાય કે 4 અકુલા ન્યુક્લિયર પાવર સ્ટેશન જે સબમરીન છે એ આપણે એમની પાસે લીઝ કરવાના છે. ફ્રિગેટ એમની પાસેથી લેવાના છે. 2 ન્યુક્લિયર બેલાસ્ટિક સબમરીન લેવાના છીએ અને સાથે સાથે 6 લાખ AK-203. એટલે મારું એવું માનવું છે કે આપણો ઇમ્પોર્ટ 55 થી 60% ફરી પાછો થઈ જશે. એટલે આ એક પહેલી અગત્યની વસ્તુ કે જે આપણે માની છે. બીજી જે વસ્તુ કઈ જયનારાયણભાઈએ કે ડિફેન્સનું બજેટ ઓછું થયું છે એટલે આપણે જે ફિગર ઓછી થઈ છે કે બહુ ખુશ થવા જેવી વસ્તુ નથી. અને ત્રીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે કોઈ પણ કન્ટ્રી, જે ઉત્પલભાઈએ કહ્યું કે રફાયેલ, આપણી જે કંપનીઓ હતી પબ્લિક સેક્ટર યુનિટ સાથે એ સારામાં સારી કંપનીઓ છે. હવે 2018માં એક નવું થયું છે કે 7 નવા પબ્લિક સેક્ટર 41 ઓર્ડિનન્સ ફેક્ટરીમાંથી ઉભા કર્યા. હવે એમાં જે અમુક છે HAL જે 1940 થી છે, BL 1954 થી છે, BDL 1970 થી છે અને BL 1964 છે. આ બધી કંપનીઓ ખૂબ જ સારી છે. HAL જગુઆર, મિરાજ, MiG-21, MiG-29, નાસિકમાં MiG-21. એટલે આ ફેક્ટરી એટલા બધા પ્લેન સારી, સુખોઈ દરેક પ્લેન બનાવ્યા છે. એટલે જરૂરી એ છે કે આ બધું જે એમાં પબ્લિક સેક્ટર જે આપણા બન્યા હતા આટલા સારા, એ કેટલું મેન્યુફેક્ચરિંગ કરશે. હવે પ્રોબ્લેમ ક્યાં આવે છે? તો આત્મનિર્ભર સૌથી મોટો પ્રોબ્લેમ ડિલેડ ઇન ડિસિઝન. એક તો ડિસિઝન બહુ મોડા થતા છે, 10-10 વર્ષ લાગી જતા હોય છે. બીજી અગત્યની વસ્તુ એ છે કે આપણે એક્સપોર્ટ કરતા નથી. આપણો એક્સપોર્ટ જોવા જઈએ તો 0.5% ગ્લોબલ ટ્રેડમાં છે. એટલે ટોટલ જેને કહેવાય કે નહીવત છે. આપણે 2020 સુધીમાં 10 વર્ષમાં રશિયા પાસેથી 2000 થી 2020માં $54 બિલિયન આર્મ્સ ખરીદ્યા. સામે આપણો એક્સપોર્ટ હવે એક પહેલો ઓર્ડર મળ્યો છે બ્રાહ્મોસનો $340 બિલિયન. પણ એ બ્રાહ્મોસ છે એ પણ આપણે રશિયા સાથે જોઈન્ટલી ડેવલપ કરી છે. લોકો એવું માને છે કે બ્રાહ્મોસ એ ઇન્ડિયાની મિસાઇલ છે, પણ એમાં એ રશિયા જોડે આપણે સાથે મળીને બનાવેલી છે. બ્રહ્મપુત્ર અને મોસ્કો એ રિવરના એ બેના નામ ઉપર જેનું નામ બ્રાહ્મોસ પાડ્યું છે. એટલે આપણે બ્રાહ્મોસ એક્સપોર્ટ કરી શકીશું નહીં, એ તો એ સૌથી પહેલો પ્રશ્ન તો એ જ ઉભો થશે. હવે તો આ પરિસ્થિતિમાં 4 વસ્તુ થવી જોઈએ. જે L&T કે બધી કંપનીઓ છે કે જોડે દર વખતે બીજી અગત્યની વસ્તુ છે ટેકનોલોજી, TOT, ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી. તો જ્યારે પણ આપણે છેલ્લા 20-25 વર્ષમાં કોન્ટ્રાક્ટ કર્યા છે ત્યારે સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ છે આપણે TOT બરોબર કર્યા નથી, ઓફસેટ ક્લોઝ બરોબર રાખ્યા નથી. હવે એના કારણ એમાં એક આખું નેક્સસ છે કે જેમાં બ્યુરોક્રેટ, પોલિટિશિયન અને મિલિટરી. કે જે TOT દાખલા તરીકે આપણે અર્જુન ટેન્ક લીધી, અર્જુન ટેન્કના એન્જિનમાં આપણે TOT કર્યું નહીં.
એવી જ રીતે આપણે જો બીજું તેજસ પ્લેન છે તો એનું એન્જિન પણ આપણે બોઈંગ માંથી લેવાના છીએ. તો આપણે જેમ કહેવાય કે જે આર્મામેન્ટમાં ટેકનોલોજી ટ્રાન્સફર હોય અને એ ટેકનોલોજીને જે ઉત્પલભાઈએ કહ્યું કે આપણી કંપનીએ બનાવે આગળ જતા, ઓકે. એક તો ડિફેન્સમાં સૌથી મોટો પ્રોબ્લેમ મેન્ટેનન્સ, એટલે કે આપણે ખરીદી કર્યા પછી પણ 30 થી 40 થી 60% સુધીનો ખર્ચો આગલા 20 વર્ષમાં મેન્ટેનન્સમાં થતો હોય છે. એટલે અત્યારે જે ફ્રાન્સનું આપણે જે રાફેલ છે, ખાલી રાફેલના કોન્ટ્રાક્ટની રીતે એમનું આપણે અંદર ઇમ્પોર્ટ આપણે વધારે કરીએ છીએ, પણ આગળ જતા એ ઘટી જશે ને રશિયાનું ફરી પાછી. હવે રશિયાનું કરવાનું કારણ તો 1970 પછી આપણે જે કહેવાય કે રશિયા સૌથી ડિપેન્ડેબલ પાર્ટનર રહ્યું છે. એક તો આપણને ટેકનોલોજી ટ્રાન્સફર ખૂબ જ સારા ભાવે, એટલે આપણે એમ ના કહીએ કે બહુ ઘણું સારું મળ્યું હતું. આપણા ઘણા કોન્ટ્રાક્ટમાં રશિયાના જે એડમિરલ ગોરસાકોવ હતું તેમાં આપણે ડબલ ભાવ આપવો પડે તો. એટલે આત્મનિર્ભરતા સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો આમાં 2-3 વસ્તુ થઈ શકે. એક તો બાય ગ્લોબલ, પણ એ મિક્સમાં ટેકનોલોજી ટ્રાન્સફર જેટલી બને એટલી જલ્દી થવી જોઈએ. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ 74% કર્યું છે. આપણે એવી આશા રાખીએ કે ટાટા, બિરલા કે એલએનટી કે એ લોકો ક્યારેય પ્લેન બનાવવાના નથી, ક્યારેય કોઈ ટેન્ક બનાવવાના નથી. એટલા માટે એ લોકો જોડે જોઈન્ટ વેન્ચરશિપમાં થઈ શકે તો જેટલું બને એટલું આપણે જે કહેવાય કે મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં કરવું જોઈએ. અને ત્રીજી અગત્યની વસ્તુ સ્પેર પાર્ટ્સ મેન્ટેનન્સ ઉત્પલભાઈએ કહ્યું ફોનમાં વિડિયોનો પ્રોબ્લેમ થાય છે. આ બીજા ફોનમાં જ લઈ લો ને વિડિયો. સૌથી ઓકે, કેતન શુક્લા, થોડો ટેકનિકલ ઇસ્યુ છે. આપની વાત પણ બ્રેક બાદ આપ પૂરી કરશો. ઉત્પલ વોરા પાસે પણ આવીશ, એની વાત પણ થોડી અધૂરી છે, કેમ કે આત્મનિર્ભરતા પર વાત અટકેલી છે. અને બ્રહ્મોસનું જે રીતે ઉદાહરણ આપ્યું કે ભારત અને રશિયા બંને સાથે મળીને બનાવે છે, તો ઇસ્યુ તેના એક્સપોર્ટનો પણ છે. અને આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે જે આપણે ડીલ કરી છે S-400 મિસાઇલ સિસ્ટમને લઈને, આપણા જે પડકારો છે પાડોશી દેશો સાથેના, એ પણ આપણી સુરક્ષા માટે કે અથવા આપણી તૈયારીઓ માટે ઘણી બધી જરૂરી છે. જો એ વાત અટકે તો તેના પણ ઘણા અર્થ નીકળે છે, અથવા તો ભારતને નુકસાન જઈ શકે. તો ઘણું બધું જરૂરી છે કે આ યુદ્ધની પરિસ્થિતિમાં જે સંરક્ષણ ક્ષેત્રે કે શસ્ત્રોના આપણા પ્લાનના હિસાબથી આપણે જે મેળવવું જોઈએ અથવા મળવું જોઈએ, અથવા તો તૈયારીઓ છે આત્મનિર્ભરતાની રૂપે અથવા તો આયાતના ભાગરૂપે, તેના પર પણ વાત કરવી જરૂરી છે. અધૂરી વાત છે, આગળ વધારીશું, આત્મનિર્ભરતા પણ આવીશું. અને આત્મનિર્ભરતામાં હજુ આપણે કેટલા ડગલા આગળ માંડ્યા છે અને હજી મંજિલ કેટલી દૂર છે, એ વાત પણ એક બહુ મોટો સવાલ છે. બ્રેક બાદ ચર્ચા. યુક્રેન રશિયા વચ્ચેના યુદ્ધના કારણે આપણી જે શસ્ત્ર સંરક્ષણ છે તેની સમીક્ષા, જે ઓર્ડર ડીલ પેન્ડિંગ છે અથવા તો આવનાર સમયમાં મળવાની છે, તેના પર શું અસર થઈ શકે, ચર્ચા આગળ વધારીએ. કેતન શુક્લા અને ઉત્પલ વોરા પાસે પણ જઈશું, પણ થોડો ટેકનિકલ ઇસ્યુ છે, તો ટેકનિકલ ઇસ્યુ 2-4 મિનિટમાં ઠીક થાય બાદમાં તેમનો જવાબ પણ પૂરો લઈશું. વ્યાસ સાહેબ, S-400 મિસાઇલ સિસ્ટમની પણ વાત કરી, ઉત્પલ વોરા સાહેબે વાત કરી, કેતન શુક્લાએ પણ વાત કરી. જે આપણને ખાતરી મળી હતી 2022 સુધી ડિલિવરી મળવાની શરૂ થઈ જશે. S-300 સિસ્ટમનું અપગ્રેડેડ વર્ઝન છે અને સરફેસ ટુ એર આ સિસ્ટમ છે. અત્યારના પડકારો મુજબ જો આ મિસાઇલનો જે ડિલિવરી છે એ મળવામાં મોડું થાય અથવા તો કોઈ એવી સ્થિતિ સર્જાય તો આ પરિસ્થિતિમાં ભારત પર શું અસર પડે? કેમ કે યુદ્ધ સમયે મજબૂત બચાવ કરવામાં જે હથિયાર હોય, જેને આપણે બ્રહ્માસ્ત્ર કહીએ, એ બ્રહ્માસ્ત્ર S-400 મિસાઇલ સિસ્ટમ બનાય છે, તો તેને લઈને કઈ પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે જો આવનાર સમયમાં? કેમ કે સમયસર ડીલ મળવી પણ જરૂરી છે, ડિલિવરી મળવી પણ જરૂરી છે, જે આપણી રિક્વાયરમેન્ટ છે અત્યારની દ્રષ્ટિએ. પ્રવીણભાઈ, S-400 સિસ્ટમ એ આપણે 5 મેળવવાના હતા રશિયા પાસેથી. અને એની ખૂબી એ છે કે એ એટલી અસરકારક તમને એર કવર આપે છે કે એને ભેદીને કોઈ પણ શસ્ત્ર આવતું નથી. તમે હમાસે જ્યારે ઇઝરાયલ પર હુમલો કર્યો ત્યારે તમે જોયું હશે કે સેંકડોની સંખ્યામાં પેલી બાજુથી રોકેટ ફાયર થતા હતા અને આ બાજુ એક જ મશીન હતું જેને આયરન લેડી કહે છે લોકો, એ સામે ફાયરિંગ કરતો હતો. એક રોકેટ પણ હમાસનું એને ક્રોસ નહોતો કરી શકતો. એટલે આ જે S-400 સિસ્ટમ છે એ તો એટલી વર્સેટાઇલ સિસ્ટમ છે કે એક તો 90,000 ફૂટ ઉપરથી એ ઓપરેટ કરી શકે, રડારના રેન્જમાં ના આવે, સચોટ નિશાન લઈ શકે અને એક સાથે 72 રોકેટ છોડી શકે, 72 નિશાન લઈ શકે. એટલે
એક પડી હોય ને તાડ એક સાથે પકડ જાય ને પછી પાછા નેક્સ્ટ ફાયરિંગ માટે તૈયાર હોય. એટલે આ આપણા માટે બહુ જરૂરી છે, કારણ કે જે એર પાવર છે એ ચાઇના પાસે પણ સારો એવો છે, અને મિસાઇલ્સ ને બધું પણ એની પાસે સારું છે. પાકિસ્તાનનું તો કઈ કહેવાય નહીં, એને બધા ઘણા આપનારા મળી રહે. એટલે એ સંજોગોમાં S-400 વોઝ અ ક્રિટિકલ ડિફેન્સ સિસ્ટમ ફોર અસ, અને એ આપણને 2020 મળવાની 2020 મળવાની શરૂ થવાની હતી. હવે એ જે S-400 સિસ્ટમ છે એ એક સાથે 36, મેં પહેલા કહ્યું મારો આંકડો મેં ખોટો આપ્યો, 36 ટાર્ગેટને એક સાથે તોડી પાડવાની ક્ષમતા ધરાવે છે. એટલે મિસાઇલ 72 છોડે છે, પણ ટાર્ગેટ 36. અને અમેરિકાએ નાટોના લશ્કર માટે રડારમાં ના પકડાઈને હવામાં ખૂબ ઊંચે ઉડીને દુશ્મન પર પ્રહાર કરી શકે એવા આધુનિક ફાઇટર વિમાન તૈયાર કર્યા છે. S-400 સિસ્ટમ આ ફાઇટર વિમાનને પણ તોડી પાડે છે, અને એ કારણથી S-400 સિસ્ટમ વિશ્વમાં શ્રેષ્ઠ સુરક્ષા કવચ ગણાય છે. હવે આપણને 5 મળે તો કલ્યાણ થઈ જાય આપણું. ઘણી મોટી ચિંતા આપણે એર ડિફેન્સની ટાળી શકીએ. વાત એ છે કે રશિયા આ આપવા માંગે, અને જો અમેરિકન સેન્કશન્સ આના પર લાગી જાય તો પોખરણનો આપણે અણુ ધડાકો કર્યો ત્યારે અમેરિકન સેન્કશન્સના કારણે વી વેર ડિનાઇડ ધ ટેકનોલોજી ફોર સુપર કમ્પ્યુટર્સ એન્ડ રોકેટ એન્જિન્સ. અને ક્રેડિટ ટુ અવર એન્જિનિયર્સ એન્ડ સાયન્ટિસ્ટ એન્ડ ડિફેન્સ એક્સપર્ટ્સ કે આપણે આ બંને જાતે ડેવલપ કરી. કદાચ એવો ચમત્કાર S-400 ના કિસ્સામાં થાય પણ ખરો, જરૂરી નથી થાય, તે બહુ મુશ્કેલ વસ્તુ છે. સુપર કમ્પ્યુટર આપણે ડેવલપ કર્યું એટલું, એટલે S-400 સાથે કમ્પેર કરીએ તો આપણી પાસે ટેકનોલોજીના વાંધા પડે, સ્પેર પાર્ટ્સના વાંધા પડે. એટલે આ રીતે જોઈએ તો જો અમેરિકા સેન્કશન નથી મૂકતું ત્યાર સુધીમાં રશિયા પાસેથી સમજાવટથી ડિલિવરી જેટલી કઢાવી લેવાય છે તેટલી તો આપણે લઈ લેવી જોઈએ. પછીની વાત પછી જોયું જશે. ને અમેરિકાને પણ એવું કેવું છે કે આપણે તો મિત્રો છે, શું કરવા અમારામાં શું કરવા ડખો નાખો છો અમે રશિયા. ધેટ ઇઝ ધ રિયલ ટેસ્ટ ઓફ ડિપ્લોમસી. એટલે કેતનભાઈ જેવા કોઈ ડિપ્લોમેટ હોય એને કામે લગાડો કે ભાઈ જાઓ 5 આપણે લાવવાના છે, 5 ના બદલે 6 લઈને આવજો, એક તમે રાખજો તો ચાલે. પણ આ આપણા માટે ક્રિટિકલ છે. બીજા બધામાં ટેકનોલોજી સરળ છે અને આત્મસાત કરવી આમાં એટલી સરળ નથી. બીજું કે રશિયા આપણને ક્યારેય સ્પેર પાર્ટ્સ કે ટેકનોલોજીની બાબતમાં નિરાશ નથી કર્યા. એટલે તમને હથિયાર આપે અને એની ટેકનોલોજી કે સ્પેર પાર્ટ્સ ના આપે એવું નથી થયું, જે અમેરિકા કરી શકે ક્રિટિકલ ટાઈમ છે. એટલે આ બધા પ્રશ્નો છે. બટ ડિસ્પાઇટ ધેટ, ઉત્પલભાઈએ કહ્યું તેમ, રશિયા ઇઝ અવર મોસ્ટ ટ્રસ્ટેડ ફ્રેન્ડ and it has never let us down except once. That is my personal opinion. It may not be true, others may try to comment on that. અને એ હતું ચાઇના સાથેનું જ્યારે વોર થયું ત્યારે રશિયા વોઝ એ બાયસ્ટેન્ડર, અને એને પૂછવામાં આવ્યું ખુશ્ચોવને ત્યારે એણે કહેલું કે ચાઇના ઇઝ અવર બ્રધર, ઇન્ડિયા ઇઝ અવર ફ્રેન્ડ. એટલે આવું આટલું નજીકના સંબંધો તો હવે કઈ ત્યાં યુક્રેનમાં કે બીજે કઈ છે નહીં. ચાઇના સાથેની લડાઈ વખતે કઈ ના થાય એ વખતે રશિયા કદાચ આપણને ના પણ આપે, કોઈ સેન્કશન ના હોય તો પણ. એટલે આ બધી બાબતો બહુ ડિપ્લોમેટિકલી હેન્ડલ કરવાની બાબતો છે. આપણા ડિફેન્સ એક્સપર્ટ્સને સાથે રાખીને હેન્ડલ કરવાની બાબતો છે, અને પછી એને ઓપરેટિવ કરવાનું એ મોટું જબરજસ્ત કામ છે. હવે બ્રહ્મોસ હમણાં છૂટી ગયું તો પાકિસ્તાનમાં જઈને પડ્યું. તો આ જો કઈક આમાં આવું ગડબડ થાય તો ખુરદો કાઢી નાખે. એટલે આપણે ક્યારેક કોક આવું બ્રહ્મોસ જેવું થઈ જાય તો શું થાય એ પણ આપણે we will have to worry about the fallback arrangements to ensure the safety and security of misfire of these equipment. એટલે આ બધું ઘણું બધું કરવું પડે before it is installed and made the operative with the total reliability. પ્રવીણભાઈ. ઓકે, ધન્યવાદ વ્યાસજી.
હવે એક સવાલ એટલા માટે ખાસ સવાલ કેતનભાઈ માટે પણ છોડ્યો હશે, પણ એ પહેલા એક જવાબ અધૂરો હતો ટેકનિકલ ઇસ્યુના કારણે. સોરી ફોર ધ ઇન્કન્વીનિયન્સ સર. ઉત્પલ સર, આપ આત્મનિર્ભરતા પર આવ્યા હતા, ત્યાંથી ટેકનિકલ ઇસ્યુના કારણે આપનો અવાજ નહોતો પહોંચી શક્યો. એક તો એ આપની વાત કમ્પ્લીટ કરો, અને બીજી વાત જે S-400 મિસાઇલ સિસ્ટમની વ્યાસ સાહેબે વાત કરી કે જો અમેરિકા સેન્કશન્સ લાદે અને એ કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય S-400 મિસાઇલ સિસ્ટમ મળતા પહેલા, તો એમાંથી ભારત કઈ રીતે આ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે? આત્મનિર્ભરતામાં પ્રવીણભાઈ મારું ફોર્મ પણ એવું માનવું છે કે આત્મનિર્ભરતા એડવાન્સ સિસ્ટમની અંદર હજુ આપણે બહુ ઘણા છીએ, અને ફાઇનાન્શિયલી અને ડિફેન્સ રિસર્ચ અને ડેવલપમેન્ટ બંનેની દ્રષ્ટિએ માટે દેશ હજુ બહુ તૈયાર નથી. That is number one. Secondly, no country worth its salt will ever part with the TOT and the defense technology કે જેથી કરીને પોતાની જે ઇન્ડસ્ટ્રી હોય that gets into trouble. આપણે જ્યારે બ્રહ્મોસ મિસાઇલ અને વિયેતનામ અને જ્યારે ફિલિપિન્સને આપવાનો વિચાર કર્યો ત્યારે કેટલા વખત પછી આપણે એને વે કરી અને અલગ અલગ એના સ્ટ્રેટેજિક, જીઓ સ્ટ્રેટેજિક, જીઓપોલિટિકલ ઇશ્યુઝ એને કન્સિડર કર્યા પછી એને આમ કરવા માટે અને બ્રહ્મોસની ટેકનોલોજી એને આપવા માટે આપણે નક્કી કર્યું. માટે અને અત્યાર સુધી કાટસા જે એડવાન્સ ટેકનોલોજીને સપ્લાય કરવા માટેના જે એગ્રીમેન્ટ હતા, બેકા કાટસા ઓલ ધેટ કેમ અમેરિકા વોઝ નોટ રેડી ટુ ગીવ યુ ધી એડવાન્સ ટેકનોલોજી. Because Pentagon always used to tell the US Congress કે એકવાર તમે જો ઇન્ડિયાને આ ટેકનોલોજી પાસ ઓન કરી, that means it is in the hands of Russia. Because Russia, India was that time considered as a Russian ally, though we were not ally, we were a non-aligned. But they very strongly believe કે આ એકવાર જો આ જો ટેકનોલોજી એમના હાથમાં ગઈ, તો as far as America is concerned, is compromised. Now today nobody will close down their aircraft manufacturing plants, aircraft carrier manufacturing shipyards, the advanced weaponry, advanced torpedoes, advanced missiles, advanced drones. Nobody will part with that, and therefore ultimately the source code or maybe some kind of important the domain, they will always retain with themselves and they will make you dependent on them. Make no mistake on it. And therefore, whether it is British aerospace, whether it is Northrop Grumman, whether it was, whether it is Boeing or McDonnell Douglas, this is, this is the age-old, the tricks and trade that they've been, using it. And that is why American and Russian, the economy that survives on the arms, manufacturing and arms, sale of the weaponry. So therefore, આ મહાસત્તાઓએ દુનિયાના ઓલમોસ્ટ દરેક દેશોને લડાવ્યા છે, અને એમાંથી એમની શેવરોલેટ ને મર્સિડીઝ અને કેડિલેક એમના સિટીઝમાં ચાલતી રહી છે. This is the reality of life. So આત્મનિર્ભરતા in 100% is not achievable, and that everybody must know about it. પણ જે critical technology છે to a large extent will be made available. But the critical technology like say take a instance of the space sector. Any under the cryogenic engine, કેટલા વર્ષ પછી એની technology it was passed on to India, and that also then will be indigenously manufactured. That. So therefore, like nuclear reactor, I'm telling nuclear submarines, nuclear missiles to a large extent, જેની thermonuclear devices. It's not going to be made available to you, and therefore the whole crux of the issue is that you have to remain dependent on the world powers, and that is why they are superpowers, whether we like it or not. If you do not have the economic might and military might worth your salt, then just endure the pain. Don't be moralistic about it, and don't start teaching the world how morality plays the ground and how they should behave. People, after some time, they will start laughing at you and your naivety. It doesn't work out in real world. And in real world, there are no obvious answers. You have to prepare yourself. અને એને માટે જેમ જયનારાયણભાઈ હંમેશા ગુજરાતીમાં એક પ્રોવર્બ વાપરે છે, તો મને બી આજે વાપરવા દો કે ધોતિયું નીચે જ્યારે પાણી આવે ને ત્યારે ધોતિયું ઉપાડવાથી કોઈ ફાયદો નથી થતો. માટે economic might and military might, these are two issues which takes time.
and therefore you have to prepare the nation for it. And therefore આત્મનિર્ભરતા is a movement, ચળવળ છે, અને એ ચળવળ ચલાવ્યા પછી એને ફ્રક્ટિફાય થતા, mark my words, it will take at least 1 to 2 decades if you are serious about it. TOT, nobody gives you like that. TOT for what? Routine technology transfer will always be made available. Normal torpedoes you can manufacture, which you can further, re-export. But state-of-the-art torpedoes, state-of-the-art missile, vertical launch system, the homing devices, the politically, necessary drones with the offensive capability. હજી સુધી કેમ અમેરિકાએ આપણને offensive drone હજી આપ્યા નથી, ના રશિયાએ આપ્યા છે. If they give it to us, today we can knock off Dawood Ibrahim's bungalow, in the, Karachi or Islamabad. But they won't give it to us. That you have to develop yourself. Make no mistake about it. Similarly, Airbus or, the British Aerospace will not give you state-of-the-art technology of the artillery, guns and other things. That you have to manufacture yourself. And therefore your research in the DRDO, they must come to the state-of-the-art facility. America, Germany, Russia, they have been able to do it because they have the state-of-the-art R&D labs. Where are the R&D labs in this country? Which you can call it worth its salt. Somebody has to ask these questions. અને જેમ મેં તમને કહ્યું એ પ્રમાણે કે તમે અત્યારે જે સિચ્યુએશન છે is very very dangerous situation, because Russia and China, they are doing a perfect tango. They, mark my word, તમે આ રેકોર્ડ કરજો. They have realized themselves that militarily the Russia will humiliate America, UK and NATO, and economically China will humiliate America. And therefore they will put, they will create a situation. Both Mr. Putin and both, Mr. Biden, they are playing a dangerous game. Mr. Biden wants Russia to be tied down in the Europe, and Mr. Putin wants America and NATO to be tied up in Europe. And therefore what happens in the Indo-Pacific region and South China Sea? The China will be the ultimate winner. Without firing a bullet, without spending a money, without any strain on the economy, Okay. China will come out to be ultimate winner in this Russia-Ukraine war. Because America, UK, NATO, they all are spending millions of dollars in arming Ukraine. Where is that money going to come from? In a pandemic hit, the economy of America, UK and NATO. अपने लिए तो पैसा है नहीं है, और लोगों को missiles दे रहे हैं. So ultimately it will be it will be felt in the cities of New York and Washington DC. Similarly, Russia will also go down fighting Ukraine. There is going to be no easy answer for Mr. Putin either. But what is China doing? And China's Taiwan policy, China's South China Sea policy, China's Indo-Pacific policy. Does India have the independent capability to counter China in Indo-Pacific and South China Sea? Okay. Without the support of America or Russia? And now India has done a tightrope walking and taken no side. Obviously America is thinking we are on the side of Russia. Russia is thinking you have not given us a open support, you have only abstained. But now that we have bought the oil, you recall what is the dangerous statement the US State Department has made. It said India has not made any mistake. You can go ahead and buy the oil from Russia. But please remember on which side of the world you are standing. So Okay. there is what is the threat? That when the time comes, we'll show you. સમય And therefore, you cannot either depend on America or you cannot depend on Russia. And in the kind of geostrategic situation that has emerged, where China is knocking on your door on the eastern sector LOC, and where the northern command, northwestern command, eastern command and western command are almost active and hot and alive, and where your forces have been tied down almost for a two-front war, it is not a very easy situation. બહુ સાચી વાત કરી વોરા સાહેબ, આ બહુ સાચી વાત કરી કે વર્તમાન સ્થિતિમાં જે પડકારો છે ચાઇનાને લઈને અને જે આપણી રિક્વાયરમેન્ટ છે, કદાચ જે પણ વર્લ્ડ લેવલ પર પોલિટિક્સ થઈ રહ્યું છે, બે મહાસત્તાની લડાઈની આપણે વાત કરી. કેતનભાઈ, એક ઉત્પલભાઈએ જે વાત કરી કે અત્યારની પરિસ્થિતિ આપણા માટે ટાઇટ રોપ ને તલવારની ધાર, ભૂતકાળની ડિબેટોમાં પણ ચર્ચાયું, પણ આ મહાસત્તાની લડાઈમાં મહાસત્તા એવો ધંધો ન કરે
કે લાખના 12,000 થાય આપણી ભાષામાં, જે પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. હવે જે પ્રતિબંધો સેન્કશન્સ લાગ્યા રશિયા પર, કે આગળ જતા આપણે રશિયા તરફે રહેવું અથવા તો સોફ્ટ કોર્નર, આપણે તો હજી સુધી મત નથી આપ્યો, મતથી દૂર રહ્યા છીએ, પણ આ પરિસ્થિતિમાં શું અમેરિકા પણ ભારત પર સેન્કશન્સ લગાવી શકે આવનાર સમયમાં? કેમ કે ભૂતકાળના આપણા કડવા અનુભવ પણ છે. આપણે જાણીએ છીએ કે અમેરિકન કંપનીઓને ભારતમાં આપણે રાહત નહોતી આપી, તો ટ્રમ્પ સરકારે તો GNP સ્કીમમાં પણ ફેરફાર કરી દીધો, એ રિવર્ટ હતું અમેરિકાનું. હવે અત્યાર સુધી જે ભારતનું વલણ છે તે જોતા શું આપને લાગે છે કે રશિયાને પડખે રહેવા માટે આપણે કોઈ પણ પ્રકારની કિંમત ચૂકવવા માટે તૈયાર રહેવું પડશે? આમાં જે જયનારાયણભાઈએ શરૂઆતમાં કહ્યું ને, એક કાયમ સિમ્પલ રૂલ છે કે there is no permanent friend. અને એક રીગનનું બહુ ફેમસ સેન્ટેન્સ છે કે સ્ટ્રોંગર ડિફેન્સ ઇઝ એન ઇન્વેસ્ટમેન્ટ ઇન પીસ. રશિયા અને ચાઇનાનો જે એગ્રીમેન્ટ થયો છે અત્યારે એ બહુ ક્લિયર છે કે આપણે 62માં જે જોયું હતું કે ચાઇના ઇઝ અવર ફ્રેન્ડ, પણ અત્યારે તો રશિયા ઇઝ સબસ્ટિટ્યુટ એલાય ઓફ ચાઇના. એટલે રશિયાને આગળ જતા ચાઇનાની અંડર કંટ્રોલમાં થોડું ઘણું રહેવું પડશે. બીજી વસ્તુ, અત્યારે જે ઇન્ટરનેશનલ બધા એનાલિસ્ટ છે ઇન્ક્લુડિંગ ઝી ઇઝ પ્લેઇંગ વેરી સેફ ગેમ. એ કંઈ આમાં પડશે નહીં. આજે નાટોની મિટિંગ થઈ જશે. આપણે જ્યારે પહેલી વાર યુક્રેનની વાત થઈ ત્યારે લોકો કહેતા હતા કે 4 દિવસમાં પુટિન કીવમાં પહોંચાડી દેશે. પુટિનનું આખું લશ્કર અટકી ગયું છે, એની ઇકોનોમિક સેન્સરની ઇફેક્ટ શરૂ થવાની થઈ ગઈ છે, અને એને જે જોઈતું હતું આખું જે નાટો છે એ હવે યુનિફાઈ થઈ જશે. એમાં સ્વીડન, ફિનલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ કે જે બધા કન્ટ્રી સેકન્ડ વર્લ્ડ વોરમાં જોડાયા નતા એ પણ જોડાઈ જશે. પૈસા ક્યાંથી આવશે? અત્યારે દુનિયાની સૌથી મોટી ઇકોનોમી 2 છે, અમેરિકા અને US, પછી ચાઇના આવે. પૈસાની કોઈ તંગી નહીં રહે. અને એ જે ખેંચાશે વોર, એટલે સ્ટાર વોર્સમાં જેવું રીગનના ટાઈમમાં થયું હતું કે રશિયા તૂટી ગયું હતું, ચાઇના 10 થી 15 વર્ષ સુધી પોતાની ઇકોનોમી ઉપર લાવવા માટે જ પ્રયત્ન કરશે. પ્રોબ્લેમ આપણે ક્યાં થઈ શકે કે જે તમે કહ્યું તો જે કાટસા છે એ કંઈ વર્ષોથી નથી, ટેકનોલોજી ટ્રાન્સફર થઈ શકે છે, TOT થતી હોય છે. ઇઝરાયલ જેવી રીતે ઇઝરાયલે R&D કર્યું. પ્રોબ્લેમ ક્યાં આવે છે? એક તો આપણે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ન હોય, કેપિટલ એક્સપેન્ડિચર આપણું એકદમ ઓછું છે, 60% પેન્શન અને સેલરીમાં જાય છે. અને ત્રીજી મહત્વની વસ્તુ, અમેરિકા 12% ડિફેન્સ બજેટ R&Dમાં વાપરે છે, ચાઇના 20% વાપરે છે, આપણું બજેટ 4% છે. એ 4%માં 50% તો જેને કહેવાય કે એસ્ટાબ્લિશમેન્ટ એક્સપેન્ડિચર આ તેમાં વપરાતું હોય છે. એટલે સૌથી મોટી અત્યારે મહત્વની વસ્તુ એ છે કે આપણે રશિયા આપણને કેટલા વર્ષ સુધી સપ્લાય કરશે, આપણે કઈ બાજુ આગળ જતા ઉભા રહીશું. આપણે એમ માનીએ કે રશિયા જેવી દૂરીમાં આપણે છીએ તો ચાઇના રશિયા એક થાય તો આપણે ક્યાં ઉભા રહીશું? કારણ કે ક્વાડની જે મિટિંગ થઈ છે, ડિપ્લોમસીમાં સ્ટેટમેન્ટ હંમેશા માઇલ્ડ આવતા હોય છે, પણ આજે કાલ બીદેને જે સ્ટેટમેન્ટ આપ્યું છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. મારે પણ વાત હતી કે જે જાપાન અને ઓસ્ટ્રેલિયા જોડે ક્વાડની મિટિંગ થઈ એ વખતે બીદેને એ પછી જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ ખૂબ જ અગત્યનું છે. અને એ પહેલા એમના આસિસ્ટન્ટ સેક્રેટરી ડોનાલ્ડ લુએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે બિલ્કેન હેઝ સ્પ્રેડ નો એફર્ટ. એટલે થોડી ઘણી તો આમાં ગંભીરતા થઈ શકે. હવે જે આપણે કહ્યું કે સેન્કશન, તો જે 1998માં ગ્લેન સેન્કશન થઈ હતી એટલી બધી જે કહેવાય ભારે નથી કે 2017માં ટ્રમ્પે જે મૂકી હતી. કાટસામાં કાઉન્ટરિંગ અમેરિકન એડવર્સરી થ્રુ સેન્કશન્સ ફોર ધ સ્ટ્રેટેજિક, એમાં તુર્કી પર એ લોકોએ મૂકી છે, પણ એટલી બધી આપણે અમેરિકા માટે ઇમ્પોર્ટન્ટ છીએ. પણ આપણી પાસે જે હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો આપણો સૌથી વધારે ટ્રેડ અમેરિકા જોડે $113 બિલિયન છે, જેમાં $73 બિલિયન એક્સપોર્ટ છે. સેકન્ડ લાર્જેસ્ટ યુમાં પણ આપણો ઇમ્પોર્ટ છે એ ખૂબ જ વધારે છે. એટલે આમ જોવા જઈએ તો ઇકોનોમિકલી પણ જોવા જઈએ આપણે એક ડેમોક્રેસી છીએ, અને જે લોકો ભલે ગમે માનતા હોય પણ ઓલવેઝ ડેમોક્રેસી ઓલવેઝ વિન. ફર્સ્ટ વર્લ્ડ વોર જુઓ, સેકન્ડ વર્લ્ડ વોર જુઓ કે હવેની પરિસ્થિતિ જુઓ. લોકો એમ કહેતા હોય છે કે પાકિસ્તાન પાસે ન્યુક્લિયર આર્મ હતા, આપણી પાસે હતા. રશિયા પાસે ન્યુક્લિયર આર્મ છે, પણ એ આર્મ વાપરવા માટે ન્યુક્લિયર આર્મ અમેરિકા પાસે પણ એટલા છે, બ્રિટન પાસે પણ છે, ફ્રાન્સ પાસે પણ છે. એટલે ધીસ થ્રેટ મે નોટ મટીરિયલાઇઝ. બાયોલોજીકલ વેપન કે કેમિકલ વેપન વાપરશે તો મારું એવું માનવું છે કે 1 કે 2 મહિનામાં પુટિન પાછું નહીં કરે તો જેવી રીતે સર્બિયામાં મિલોસેવિચની હાલત થઈ હતી એવી જ લોંગ ટર્મમાં થશે. એમનો અમૃતકાળ 2036 સુધી રહે એવું મને લાગતું નથી, અને એ વસ્તુ આપણે આગળ જતા જોઈશું 2-3 મહિનામાં. પણ આજે નાટોની બીડેનની મિટિંગ થશે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજનું ડિસ્કશન બહુ સારું છે. આપણે લાસ્ટ વીક કોવિડનું કર્યું હતું, એડવાઇઝરી આવી ગઈ,
એટલે જે ઉત્પલભાઈ કહે છે કે ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન, પણ આપણે માટે મહત્વનું એ છે કે આપણે આવતા 10 વર્ષમાં આમાં સૌથી અગત્યની વસ્તુ એ છે કે આપણે જે જૂના ઇતિહાસની વાત કરતા એ છે કે હમણાંની વાત કરતા છે, પણ 10 વર્ષ પછી શું થશે એ વિચારવું જોઈએ. જેવી રીતે ઇઝરાયલે કર્યું છે. ઇઝરાયલ અત્યારે ઇઝરાયલ ઇઝ પ્લેઇંગ ટાંગો, એ રશિયા જોડે સારું રહેવા જાય છે, પણ 1 મહિનામાં જોશો કે ઇઝરાયલ આખું નાખું રશિયા તરફથી ખસી જશે, મેડિટરનો રોલ કરવા જાય છે. પણ કારણ કે ઇઝરાયલ લોંગ ટર્મમાં અમેરિકા જોડે જ એલાઈ રહેશે. આપણે હવે જે ઉત્પલભાઈએ કહ્યું પણ એ વસ્તુ ઉત્પલભાઈની પણ સાચી છે કે આત્મનિર્ભરતા 10 વર્ષમાં ના થાય, પણ આપણે છેલ્લા 40 વર્ષથી આ જ વાતો કરીએ છીએ કે ક્યારે થશે. એક કોચિનમાં મને યાદ છે કે 2000માં ન્યુક્લિયર સબમરીન બનાવાતું, 10 વર્ષ સુધી પ્રોજેક્ટ ચાલ્યો, સ્ટાફ બધો જતો રહ્યો, તેજસમાં 30 વર્ષ લાગ્યા. એટલે કે રિસર્ચ અને ડેવલપમેન્ટ જે જયનારાયણભાઈ આઈઆઈટી અને બીજી ઇન્સ્ટિટ્યૂટ જોડે થઈને 4% ને બદલે 15% બજેટ કરવું પડે કે 10%. પેન્શન સેલરીમાં 60% બજેટ જાય છે. પેન્શન મળવું જોઈએ, પણ એને માટે પ્રોપર પ્લાનિંગ કરીને R&D બજેટ વધારવું પડશે. અને 5 કે 7 કે 10 વર્ષમાં આપણે પ્રોગ્રેસ કરીને ઇમ્પોર્ટ 30% પર નહીં લાવીએ તો, કારણ કે કોઈ પણ સુપર પાવર જે વિશ્વગુરુ બનવું હોય તો ઇકોનોમિકલ, સોશિયલ, મિલિટરી અને ટેકનોલોજીકલ ડોમિનન્સ જોઈએ. આપણે આઈટીમાં ડોમિનન્સ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ડોમિનન્સ છે. એટલે આ બધી, અને સ્પેસમાં આપણું ઘણું સારું છે. મિસાઇલ વિક્રમ સારાભાઈના ટાઈમથી ચાલતી હતી. એટોમિકમાં બાબાએ કર્યું પછી આપણી પ્રોગ્રેસ કઈ એટલી બધી સારી થઈ નથી. એટલે આ બધી વસ્તુઓમાં આપણે એમ માનીએ કે સાયન્સ, તો સાયન્સમાં એવું છે કે R&Dમાં ગમે ત્યારે બ્રેક થ્રુ થઈ શકે, જે આપણે ઇઝરાયલ પાસે શીખવું જોઈએ. ઇઝરાયલનો એક બહુ સરસ પ્રોજેક્ટ છે કે એ લોકોના જે આર્મીના બેસ્ટ ઓફિસર હોય એમને એ લોકો 20 વર્ષ પછી રિટાયર કરીને પ્રાઇવેટ કંપની બનાવવાનું કહે છે. અને એ લોકોએ આગળ જતા આ બધી જે પેન્ટિયમની નવી ચીપ કે ડ્રોન કે પેગાસસ એ બધું ડિફેન્સના લોકોએ કર્યું છે, પણ દે આઈડેન્ટિફાય એક્સલન્ટ ઓફિસર એન્ડ ધેન દે ગો ફોર પ્રાઇવેટ સેક્ટર. એટલે આવી રીતે ઇનોવેટિવ કરીશું તો જ આગળ આવીશું. કારણ કે આપણું જે હવે આ કોવિડની બીમારીને પેટ્રોલના જે એ છે તેના લીધે ઇકોનોમીમાં પણ આગળ જતા કેટલું બજેટ ફાળવી શકીએ. એટલે નાવ ઓર નેવર, जितनी लंबी चादर उतने पांव पसार. પણ એમાં જેવી રીતે ઇઝરાયલે 1946માં ટ્રેક્ટર વાપરીને પછી ટેન્ક બનાવી એવી રીતે ઇન્ડિયામાં પણ સાયન્ટિસ્ટ અને જે કહેવાય કે ટેકનિકલ મેન પાવર છે એનો ઉપયોગ કરી 5 થી 10 વર્ષમાં કેપિટલ એક્સપેન્ડિચર વધારી અને તો જ આત્મનિર્ભર થવાશે. બાકી જે લોકો કહે છે સેન્કશન આવે તો કશું જ નહીં થાય, તો 2000માં સેન્કશન એટલી બધી હતી નહીં અને આપણી પાસે ફંડ ઘણું સારું હતું. પણ સેન્કશન માટે આપણે હવે આ સંજોગોમાં લોકો જે માનતા હોય છે, મેં પહેલા પણ કહ્યું છે કે બાઇડેન એને આખું નાટો બહુ સારી રીતે 4 મહિનામાં એ લોકોને એકજૂટ કરી દીધા છે. અને એ કંઈ એટલા બધા વીક માણસ નથી, ટફ છે. એ જે આ પુટિન જેવી રીતે 10 વર્ષ તૈયારી કરતો હતો તો 2009થી બાઇડેન પણ રશિયાને સારી રીતે ઓળખે છે. એટલે આ વખતે રશિયા નાટોમાં 1 ઇંચ પણ આગળ નહીં જઈ શકે. યુક્રેનમાં અટકી ગયા છે, 10,000 માણસ મરી ગયા છે. અને એ લોકોની હવે જે ક્લાઇમેટ કન્ડિશન બદલાતી જાય છે, એટલે આપણે હમણાં તો એક વસ્તુ છે જે જયનાભાઈ ડિપ્લોમેટિકલી કે આપણે જે સાઇન કર્યું હતું S-400 એક કાટસા પહેલા કર્યું હતું એ સેવિંગ ગ્રેસ છે. અને જે કહેવાય કે ચાઇનાની જેમ આપણે હવે શાંતિથી બેસી, અને કારણ કે આપણી પરિસ્થિતિ પણ અમેરિકા સમજે છે કે આપણે રશિયાનો એ રાખવો જોઈએ, પણ લોંગ ટર્મમાં આપણે રશિયા ચાઇનાનો જે એગ્રીમેન્ટ છે એ ધ્યાનમાં રાખવો પડશે. અને એ આમાં એક જે કહેવાય કે વી હેવ ટુ ડાન્સ વિથ ધ ડેવિલ. એટલે હમણાં તો આપણા ચાલે છે, પણ આગળ જતા આ જ પરિસ્થિતિ રશિયાની જે અત્યારે યુક્રેનમાં છે એવી જ ચાઇના જોડે આપણી પરિસ્થિતિ છે. એટલે આપણે આમાં બહુ લાંબે પાયે મોટો ટેકો આપવાની વાતમાંથી પણ આપણે એટલા માટે જ જાપાનના પ્રાઇમ મિનિસ્ટર હતા એટલા માટે જ વાત થઈ હતી, એટલે જ આજે બીજેને સ્ટેટમેન્ટ આપ્યું કે રશિયા ઇન્ડિયા ઇઝ જેટરી ઇન ક્વાડ. એટલે એ વસ્તુ ડિપ્લોમસીમાં બહુ મોટી વસ્તુ છે. કોઈ કન્ટ્રીનો પ્રેસિડેન્ટ એમ બોલે નહીં. એટલે આપણે આમાં ધ્યાન રાખવું પડશે. વી આર ઇન અ લિટલ બીટ ઓફ કોમ્પ્લેક્સ સિચ્યુએશન. ઓકે, સારી વાત કરી. બહુ કોમ્પ્લેક્સ સિચ્યુએશનમાં સમયનો અભાવ છે, બરો સંરક્ષણ બજેટ આવનાર સમયમાં ડિમાન્ડ અનુસાર વધે કે ન વધે બીજા નંબરની વાત છે, પણ સળંગ બીજા દિવસે પેટ્રોલ અને ડીઝલમાં અનુક્રમે 80 પૈસા 82 પૈસા ભાવ વધી ગયા, જેની ચિંતા પણ આજ મંચ પર. જી ઉત્પલભાઈ, 1 મિનિટ છે આપની, ચલો કન્ક્લુડિંગ કોમેન્ટ પ્લીઝ સર. ના કન્ક્લુડિંગ નહીં, મારે જસ્ટ એટલું જ કહેવાનું કે આઈઆઈટી ની અંદર છોકરાઓ પાસ આઉટ થાય એ પહેલા અમેરિકા વિઝા મેળવીને બેસી જાય છે. જરા એનું બી વિચાર કરવાની જરૂર છે, કારણ કે આઈઆઈટી ની અંદર બજેટ વધારીને એવું ના થાય કે અમેરિકાની લેબોમાં
અને ફિઝિસિસ્ટ ને ન્યુક્લિયર સાયન્ટિસ્ટ બનીને ત્યાંના ન્યુક્લિયર ડિવાઇસ બનાવે, જે અત્યારે બની રહ્યું છે. દેશે એ વિચાર કરવાની જરૂર છે. IIT નો 80% of the IIT graduates they move over to America for the greener span, even before they get graduation from IIT. આ reality of life છે અને આ country એને tackle કરવી પડશે. There is no other way about it. ઓકે, બહુ સારી વાત, બહુ સારી વાત કરી. જો આપણે જ અહીંયા યંગસ્ટર કે આપણું જે ફ્યુચર છે, સમયનો અભાવ છે કેતનભાઈ, એ ઇન્ડિયામાં શું કરશે? કારણ કે હરગોવિંદ ખુરાને 400 રૂપિયાની જોબ નથી મળી, અમેરિકા ગયો નોબેલ પ્રાઇઝ મળ્યો, અત્યારે 300 ટેક કંપની ફોર્બ્સની 500માં ઇન્ડિયન છે. એટલે આપણે પેલા અહીંયા ફેસિલિટી એ લોકો માટે એવી તક ઊભી કરવી પડે કે R&D IITમાં અમેરિકાની જેમ કરી શકે. કારણ કે આપણે IIT ઊભી કરી કેતનભાઈ, IIT ઊભી કરી. IIT કોને માટે ઊભી કરી? ઇન્ડિયા માટે ઊભી કરી. આપણે શું કરે પછી ભણીને અહીંયા ઇન્ડિયામાં તો દેશે શું એ લોકોને ભણીને અમેરિકા મોકલવાના? હા, કેમ નહીં? પકોડા તળવા માટે થોડા IITમાં બને છે. ઇટ ઇઝ નોટ પોસિબલ. તો ગુડ લક ટુ આત્મનિર્ભરતા. આજે આપણી ફોરેન એક્સચેન્જ આવે છે ને આટલું બધું, 40% આપણો ડોક્ટરો અમેરિકામાં છે, 40% બ્રિટનમાં છે. કેમ છે? નાસામાં 40% છે. કારણ કે માટે અહીંયા બેડ નથી મળતા. પણ અહીંયા શું કરવાનું? કોવિડના બેડ નથી મળતા ને અહીંયા. એમને આપણે શું કરીએ ઉત્પલભાઈ? અહીંયા બોલાવી બધાને ગૂગલ વાળો અહીં શું કરે? સત્યાના દાલ. ઓકે કેતનભાઈ, ઉત્પલભાઈ, દરેક ઓપિનિયન છે ને IIT નું જે એક્ઝામ્પલ આપ્યું, અથવા તો આપણે ટેલેન્ટ કદાચ જો બહાર જાય છે તો ને ટેકલ કરવાની વાત છે, તો તેમના માટે પણ તકો ઊભી કરવી પડશે. કેમ કે એ તકો ઊભી કર્યા વગર પણ આપણે આત્મનિર્ભરતાની વ્યાખ્યા નહીં લખી શકીએ, અથવા તો લખીશું તો તેનો કંઈક અર્થ જુદો નીકળશે. પણ હા, આપણું ટેલેન્ટ જો બહાર જાય તો શું મિસિંગ છે, અથવા તો તેને કઈ રીતે ટેકલ કરી શકાય બહાર ન જાય, અને આપણા વિકાસમાં કે આપણા આત્મનિર્ભરતાની વ્યાખ્યામાં કઈ જો હેલ્પ કરી શકે, તો એ પણ પ્રાયોરિટી હોવી જોઈએ. પણ આ સવાલ છે અને આ સવાલ ગંભીર છે. એ સવાલ પણ અત્યારની જે ટાઇટ રોપ વાળી સિચ્યુએશનમાં થોડો એ પણ આવનાર સમયમાં વિચારવો પડશે, અથવા તો તેના પર ફોકસ કરવું પડશે. સમયનો અભાવ છે. વ્યાસ સાહેબ, ઉત્પલ વોરા અને કેતન શુક્લા, ધન્યવાદ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.